नमस्ते विद्यार्थी मित्रों, धोरण 6 માં આપણે પહેલું સેમેસ્ટર એટલે કે પ્રથમ સત્ર અહીંયા પૂરું થઈ છે અને હવે આજથી આપણે બીજા સત્રની શરૂઆત કરશું. તમે બધાએ બીજા સત્રની સંસ્કૃતની બુક લઈ લીધી છે તો એમાં આપણે પહેલું પાઠ છે તે આજ જોઈએ. હવે સંસ્કૃત છે તે આપણે 6 મહિના ભણ્યા છીએ તો હવે આપણા માટે કોઈ નવો વિષય નથી. તો આપણો પહેલો પાઠ છે તે છે મમ અંગાન, એટલે કે મારા અંગો. આપણા શરીરના બધા અંગો છે તેના ખાલી સંસ્કૃતમાં નામ આપેલા છે. બહુ સરળ પાઠ છે અને સરળ નથી, યાદ રહી જાય તેવો પણ છે. તો બધા જ આપણા શરીરના અંગો છે એના નામ સંસ્કૃતમાં આપણે શીખવાના છે. તો પેલા તમને બુકમાં જે અંગનું નામ લખેલું છે તેના સામે એનું પણ આપેલું છે કે આ અંગને સંસ્કૃતમાં શું કહેવાય તે સામે લખેલું છે. તો એક વખત હું બોલતી જાઉં અને પછી અહીંયા સંસ્કૃત અને ગુજરાતી બે લખીશ તો તમે તમારી બુકમાં લખી લેજો. પેલા આપણે આખા શરીરનું ચિત્ર આપેલું છે તેમાં જોઈએ તો પેલા છે કેશા, વાળ, માથા ઉપરના વાળ છે એમાં એવો આપેલો છે અને ત્યાં લખેલું છે કેશા. કેશા એટલે વાળ. પછી છે કર્ણ, કર્ણ એટલે કાન. પછી છે ગ્રીવા, ગ્રીવા એટલે ટર્બન. પછી છે હસ, હસ એટલે હાથ. પછી કરકલમ, કરકલમ એટલે હાથની હથેળી. હસ એટલે હાથ અને કરકલમ એટલે હાથની હથેળી. જોજો આજે આડાઓનું નથી જે. અને પછી છે ચરણ, ચરણ એટલે પગનો પંજો. અને પાદવ એટલે પગ, પંજાથી ઉપરનો આખો પગ છે તેને પાદવ કહેવાય. અને પગના પંજાને શું કહેવાય તો કે ચરણ. પછી આ સાઈડ જીભનું ચિત્ર આપેલું છે તો જીભને શું કહેવાય, જીહા. પછી આ સાઈડના જોઈએ હવે તો લલાટમ, કપાળ. લલાટમ એટલે કપાળ. પછી નેત્રમ એટલે આંખ, નાસિકા એટલે નાક, મુખમ એટલે મોઢું અથવા મુખ. પછી ઉપર દાંતનું ચિત્ર આપેલું છે તો દાંતને શું કહેવાય, દંતા. પછી હોઠનું ચિત્ર આપેલું છે તો હોઠ. પછી વક્ષ હોય એટલે છાતી. પછી ઉદરમ એટલે પેટ અને પાદમ એટલે પગ. તો હવે તમને બધાને આપણે ચિત્ર જોઈએ એટલે આપણે નામ ખબર પડી જ જાય કે આનું ચિત્ર આપેલું છે. અને સંસ્કૃતમાં કહેવાય છતાં પણ સંસ્કૃત અને ગુજરાતી બે ઉપર લખું છું તો તમે પણ લખતા જાય.
तो बस आटले अंगो नाना आपणे संस्कृत में आ पेला पाठ में जोवाना हता तो हूँ एक वक्त बोली पण गई अने अहींया लखेला पासे तो तमे तमारी बुक में लखी लेजो अने स्वाध्याय पोथी तमने पीडीएफ मळी जशे एमांथी पूरी लेजो तो आपणो पेलो पाठ